नमस्कार, के टीवी विशेष साथ हूँ मनोज। विधानसभा की चूंटणी नजीक आ रही है त्यारे तमाम राजकीय पक्षों की साथ कांग्रेसे पण पोतानो रोड मैप तैयार करी नाख्यो छे। एक समय मजबूत पक्ष कहवाती कांग्रेस आगामी चूंटणी परिणाम थी घणी नाराज है, त्यारे आ वक्त चूंटणी में कांग्रेस पोतानु पूरु जोर लगावी रही है। तो गुजरात कांग्रेसे मिशन गुजरात 2022 शुरू कर दीधु है। तो आओ जाणीए अमारा विशेष कार्यक्रम के टीवी विशेष पर। कांग्रेस नु मिशन गुजरात 2022 शुरू, शहरों में मजबूत थवा कांग्रेस नु मनोमंथन। कांग्रेस फरी अपनावशे सॉफ्ट हिंदुत्व नो मार्ग। चारे जोन में बूथ लेवल ना कार्यकरो साथे थसे बैठक। तालुकाओ में वोर्ड लेवले थसे लोक संपर्क। आदिवासी पट्टानी 40 सीटों अंके करवा कवाया। राहुल गांधी नी सभानी तैयारियों शुरू। विधानसभा नी चूंटणी ने लईने कांग्रेस फूल एक्शन में आवी गई छे। कांग्रेसे चूंटणीनो प्रचार शुरू करी दीधो छे। तो कांग्रेस 1000 बैठकों योजवानी छे, जेमां चूंटणीनो मास्टर प्लान तैयार करवामां आवशे। कांग्रेस लोकोने मळी तेमनी मांगोनो मेनिफेस्टो तैयार करशे अने उत्तर गुजरातनी 53 बैठकों पर मारू बूथ मारू गौरव अभियान माटे बैठक योजशे। कांग्रेस द्वारा मतदारोने रिझवा पूरु जोर लगावामां आवी रह्युं छे। ते उपरांत आम आदमी पार्टी द्वारा पण आ वखते जबरदस्त प्रचार शुरू करायो छे। आ वखते विधानसभानी चूंटणीमां त्रिपांखियो जंग खेलाशे, त्यारे कांग्रेस द्वारा जनता मेनिफेस्टो अंगे 1000 बैठकों योजवानी जाहेरात करी छे। कांग्रेसना गुजरातना प्रभारी डॉक्टर रघु शर्माए तेमना एक निवेदनमां जणाव्युं हतुं के विधानसभा चूंटणीने लईने कांग्रेसना जनता मेनिफेस्टो अंगे 1000 बैठकों योजवामां आवशे, जेमां तमाम वर्गना लोकोने मळी तेमनी मांगोनो मेनिफेस्टो तैयार कराशे। जीत बाद मेनिफेस्टो ज सरकारनुं मुख्य काम होय छे। मिशन 2022 अंतर्गत कांग्रेस कार्यालय खाते महत्वनी बैठक मळी हती, जेमां उत्तर गुजरातनी 53 बैठकों पर मारू बूथ मारू गौरव अभियान माटे जवाबदारीनी वहेंचणी अंगे चर्चा करवामां आवी हती। बूथ मैनेजमेंट अने आगामी कार्यक्रमों माटे उत्तर झोनना होद्देदारोनी बैठक पण मळी हती। त्यारे कांग्रेस प्रभारी रघु शर्माए दावो कर्यो छे के आ वखते कांग्रेस 125 बैठकों जीतशे। ऑगस्ट अने सप्टेम्बरमां कांग्रेसना मुख्य कार्यकरो साथे कांग्रेस मतदारोने मळवा विधानसभा बैठकोनो प्रवास करशे। मारू बूथ मारू गौरव अभियान हेठळ एक व्यक्ति गुजरात बहारथी एक गुजरातना अने एक जे ते बैठकनी व्यक्तिनो तेमां समावेश करवामां आव्यो छे, जेमने जवाबदारी संदर्भे आ बैठकमां मार्गदर्शन पूरु पाडवामां आवशे। कांग्रेस तालुकाओ मजबूत करवानी नवी रणनीति अपनावशे, जेना माटे कांग्रेस 18-23 जूने गुजरातना 4 झोनमां बैठको योजवानी छे। आदिवासी समाजने रिझवा अंबाजीथी उमरगाम एटले के पूर्व पट्टाना आदिवासी समाजना प्रभुत्व धरावती 40 सीटों पर लोकोने तेमना हक मळे ते माटे सत्याग्रह नामनी एप्लिकेशन कांग्रेस पक्ष द्वारा बहार पाडवामां आवी छे। आ एपमां लोकोना प्रश्नोनी नोंधणी थशे, जेना थकी आगामी समयमां कांग्रेस पक्ष आ विस्तारना 10 लाख परिवारों साथे सीधी मुलाकात करशे। कांग्रेस द्वारा धीमे धीमे राज्यना तमाम 182 विधानसभा मत विस्तारोने जरूरियातो अने प्रकाशित करती माहिती साथे आवरी लेवाशे तेवुं कांग्रेसनुं मानवुं छे। अंबाजीथी उमरगाम सुधीना पूर्व पट्टामां विधानसभानी 40 बैठकों छे। आ बैठकों कब्जे करवा माटे कांग्रेसे आदिवासी सत्याग्रह शुरू कर्यो छे, जेमां सत्याग्रह एप बनावीने आदिवासी समाजने तेमना प्रश्नोनी नोंधणी करीने सरकार सामे बायो चढ़ावा रणनीति पण कड़ी छे। कांग्रेसना नेता राहुल गांधीए दाहोदनी रेलीमां सत्याग्रह एपने जाहेर करी हती। हवे कांग्रेस आ विस्तारोमां चौपालो करशे अने लोकोने रूबरू मळीने तेमना प्रश्नोनी जाणकारी मेळवशे। हवे कांग्रेस द्वारा शहेरोमां कांग्रेसने केवी रीते मजबूत करी शकाय तेनुं मनोमंथन शुरू करवामां आव्युं छे।
પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ જગદીશ ઠાકોરે કહ્યું હતું કે સંગઠનની કામગીરી 90-95% પૂર્ણ થવા જઈ રહી છે। સંગઠન બાદ ચૂંટણીની તૈયારીઓ થશે। રાજકોટ, વડોદરા અને સુરત સહિત મહાનગર અમે જીતી શક્યા નથી, ત્યાં કેમ કાચા પડીએ છીએ તે સંશોધનનો વિષય છે। રાહુલ ગાંધી સાથે વિવિધ સમાજોની કેવી રીતે મુલાકાત કરાવી એ અંગે પણ ચર્ચા થઈ રહી છે। શહેરી વિસ્તારના લોકોની માનસિકતાને સમજવી જરૂરી છે। વોર્ડ લેવલથી લોકોની વચ્ચે જવાની જરૂર છે। વિધાનસભાની ચૂંટણી જીતવા માટે કોંગ્રેસ અલગ અલગ રણનીતિ બનાવી કામ કરી રહી છે। હવે 18 જૂનથી કોંગ્રેસ સમગ્ર ગુજરાતમાં બેઠકો શરૂ કરવાની છે। આ બેઠકમાં વધુમાં વધુ લોકો પક્ષ સાથે જોડાય તેની પણ ચર્ચા કરવામાં આવી છે। આ સાથે સ્થાનિક પ્રશ્નો અને સમસ્યાઓ ઉઠાવવા માટે ચર્ચા કરવામાં આવી છે। ગુજરાતમાં બહુસંખ્યક વર્ગ હિન્દુ છે, ત્યારે તેમને રીઝવવા પણ જરૂરી છે। ત્યારે ગત વિધાનસભાની જેમ કોંગ્રેસ ફરી એકવાર સોફ્ટ હિન્દુત્વનો માર્ગ અપનાવ્યો છે, જેમાં અવારનવાર ધાર્મિક કાર્યક્રમો કરાશે। કોંગ્રેસના સૂત્રો જણાવે છે કે રામકથા, ગણેશ પૂજન, મહાદેવ આરતી અને નવરાત્રિ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે। મહિલા કોંગ્રેસ દ્વારા સત્યનારાયણની કથાઓ, સુંદરકાંડ, જાહેર ભજન, સંધ્યા આરતી જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે। ગુજરાતમાં આગામી વિધાનસભાની ચૂંટણીને લઈને તાળામાર તૈયારીઓ થવા માંડી છે। ભાજપે કાર્યકરોને લોકસંપર્ક માટે ગામડાઓ ખૂંદવાની સૂચના આપી છે। આમ આદમી પાર્ટી 9 જમ્બો સંગઠન બનાવીને ચૂંટણીના મેદાનમાં ઉતરવાની યોજના ઘડી રહી છે, ત્યારે કોંગ્રેસ પણ પાયો મજબૂત કરવા તાલુકાઓમાં ખાસ ધ્યાન આપશે। કોંગ્રેસની નવી રણનીતિ પ્રમાણે આગામી સમયમાં પક્ષના દિગ્ગજ નેતાઓની આગેવાનીમાં તાલુકાઓમાં બેઠક શરૂ થશે। કોંગ્રેસના સૂત્રોના જણાવ્યા પ્રમાણે આગામી 18-23 જૂન સુધી કોંગ્રેસ રાજ્યના ચારેય ઝોનમાં બુથ લેવલના કાર્યકરો સાથે બેઠક કરશે। લોકોને પોતાની તરફ કેવી રીતે કરી શકાય અને પક્ષમાં યુવાનોને જોડવા શું કરવું જોઈએ તેના અંગે આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે। કોંગ્રેસના સૂત્રો અનુસાર 18 જૂને દક્ષિણ, 19 જૂને મધ્ય ગુજરાત, 21 જૂને ઉત્તર ગુજરાત અને 23 જૂને સૌરાષ્ટ્રમાં બેઠકો યોજાશે। આ બેઠકમાં પાર્ટી સંગઠન દ્વારા સોંપવામાં આવેલી જવાબદારીઓનું મૂલ્યાંકન પણ કરશે। આ ઉપરાંત સ્થાનિક સમસ્યાઓ અને લોકોના પ્રશ્નો વિશે પણ ચર્ચા કરવામાં આવશે। ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે કોંગ્રેસમાં જૂથવાદ અને નારાજગીને લીધે ઊભો થયેલ કકળાટ વધુ વકરી રહ્યો છે। ગુજરાતમાં કોંગ્રેસના પ્રભારી રાજીવ સાતવ બાદ રાજસ્થાનના મંત્રી ડોક્ટર રઘુ શર્માને પ્રભારી તરીકેની જવાબદારી સોંપવામાં આવી હતી। તેઓ પ્રભારી બન્યા બાદ કોંગ્રેસમાંથી દિગ્ગજ નેતાઓ પક્ષપલટો કરીને ભાજપમાં જોડાઈ જતા હાઈકમાન્ડ ડોક્ટર રઘુ શર્માની કામગીરીથી નારાજ થયા હોવાનું ખુદ કોંગ્રેસના સૂત્રો જણાવી રહ્યા છે। હવે હાઈકમાન્ડ રઘુ શર્માની જગ્યાએ મુકુલ વાસનિકને પ્રભારી તરીકે જવાબદારી સોંપી શકે છે। ગુજરાત કોંગ્રેસમાંથી મોટે પાયે પાર્ટીના દિગ્ગજ નેતાઓ અલવિદા કહીને ભાજપમાં જોડાયા છે, તો બીજી બાજુ વિવાદમાં આવેલા ભરતસિંહ સોલંકી જેવા અગ્રણી નેતાને થોડા સમય માટે ગુજરાતના રાજકારણમાંથી બ્રેક લેવાની જાહેરાત કરી છે। ત્યારે હવે ગુજરાત કોંગ્રેસના પ્રભારી રઘુ શર્માથી દિલ્હી હાઈકમાન્ડ નારાજ હોવાનું કોંગ્રેસના જ સૂત્રો જણાવી રહ્યા છે। સૂત્રોનું એવું પણ કહેવું છે કે રાજ્યસભાની ચૂંટણી બાદ કોંગ્રેસ હાઈકમાન્ડ રઘુ શર્માની જગ્યાએ મુકુલ વાસનિકને ગુજરાતના કોંગ્રેસના નવા પ્રભારી બનાવી શકે છે। હિન્દુસ્તાન કા ઇતિહાસ ઇન શાસકો કો હટા કે લિખને વાલે હૈ વૈસી વીર ભૂમિ કો મેં નમન કરતા હું। સન્માનિત મંચ, યહાં રાહુલ જી અભી આયેંગે। 4 રોજ પહેલે ગુજરાત કી જિમ્મેદારી સોંપી હૈ। ડોક્ટર રઘુ શર્માના કાર્યકાળ દરમિયાન પક્ષમાંથી જયરાજસિંહ પરમાર, એમએલએ અસ્મિન કોટવાલ, હાર્દિક પટેલ, દિનેશ શર્મા, અનિલ જોશિયારાના પુત્ર કેવલ જોશિયારા, ઇન્દ્રનીલ રાજ્યગુરુ, શ્વેતા બ્રહ્મભટ્ટ, દિનેશ શર્મા, કૈલાસ ગઢવી, દલપત વસાવા, મણિલાલ વાઘેલા,
કોંગ્રેસના પૂર્વ પ્રધાન ખુમાનસિંહ વાંસિયા જેવા દિગ્ગજ નેતાઓ કોંગ્રેસ છોડીને ભાજપ અને આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા છે। આ સમગ્ર મામલે હાઈકમાન્ડ નારાજ થયા છે, જેથી ડોક્ટર રઘુ શર્માની જગ્યાએ મુકુલ વાસનિકને ગુજરાતની જવાબદારી સોંપી શકે છે। વિધાનસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને હાઈકમાન્ડ ગુજરાતમાં સિનિયર ઓબ્ઝર્વરની નિમણૂક કરે એવી પણ શક્યતા છે। આ સિવાય કોંગ્રેસ શાસિત રાજ્યોના મંત્રીઓને પણ ચૂંટણીમાં જવાબદારી સોંપવામાં આવશે। આ અગાઉ પણ કોંગ્રેસ શાસિત રાજ્ય સરકારના મંત્રીઓને પણ જવાબદારી સુપરત કરાઈ હતી। એ ઉપરાંત આગામી સમયમાં વિવિધ ચૂંટણીલક્ષી કમિટીઓની પણ રચના કરવામાં આવશે, જેમાં જૂના જોગીઓની જગ્યાએ નવા નેતાઓને સ્થાન મળે એવી કાર્યકરો પણ માંગ કરી રહ્યા છે। કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાવાનો દોર ચાલુ જ છે, ત્યારે હાર્દિક પટેલ અને શ્વેતા બ્રહ્મભટ્ટ બાદ કોંગ્રેસના વધુ બે નેતા ભાજપમાં જોડાય એવી ચર્ચા છે। એ ઉપરાંત કોંગ્રેસના નેતા કલ્પેશ પટેલે મહેસાણા સર્કિટ હાઉસ ખાતે દિલ્હીના સીએમ કેજરીવાલ સાથે મુલાકાત કરતા તેઓ આપનો હાથ પકડી શકે એવી ચર્ચાએ પણ જોર પકડ્યું છે। પ્રાંતિજના પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા અને દહેગામના પૂર્વ ધારાસભ્ય કામિનીબા પક્ષની કામગીરીથી નારાજ છે। આ બંને નેતા ભાજપમાં ટોચના નેતાઓના સંપર્કમાં હોવાનું પણ જાણવા મળ્યું છે। રાજકીય ડીલ થયા બાદ બંને ભાજપમાં જોડાઈ જાય એવી શક્યતાઓ છે। આગામી દિવસોમાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાત લેશે, જેને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે। પ્રદેશ પ્રમુખ સહિતના આગેવાનોએ રાહુલ ગાંધીની સભાઓ માટે તૈયારીઓ કરવા કમર કસી છે। આગામી દિવસોમાં રાજ્યના ચાર ઝોનમાં રાહુલ ગાંધીના કાર્યક્રમો યોજાશે, જેમાં નવસારી જિલ્લામાં રાહુલ ગાંધીની સભાની તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે। ગુજરાત વિધાનસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે, તેમ રાજકીય પક્ષો મતદારોને રીઝવવા પ્રયાસ કરી રહ્યા છે। બે દિવસ સુધી ભાજપની ચિંતન શિબિર હતી, જ્યારે મહેસાણામાં કોંગ્રેસની બેઠક મળી હતી। તાજેતરમાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ દાહોદમાં સભાને સંબોધિત કરી હતી। હવે આગામી સમયમાં મધ્ય અને ઉત્તર ગુજરાત સહિતના સૌરાષ્ટ્રમાં પણ તેમની સભાઓ યોજાશે। કોંગ્રેસ દ્વારા રાહુલ ગાંધીની સભાઓને સફળ બનાવવા માટે પ્રયાસો વધારી દીધા છે। તે ઉપરાંત આગામી સમયમાં આંદોલનાત્મક કાર્યક્રમોની રૂપરેખા પણ તૈયાર કરવાની શરૂઆત કરી દેવામાં આવી છે। હવે કોંગ્રેસ દ્વારા શહેરોમાં કોંગ્રેસને કેવી રીતે મજબૂત કરી શકાય તેનું મનોમંથન શરૂ કરવામાં આવ્યું છે। પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ જગદીશ ઠાકોરે કહ્યું હતું કે સંગઠનની કામગીરી 90-95% પૂરી થઈ ગઈ છે, તો ત્યારે હવે કોંગ્રેસ ચૂંટણીના પ્રચારમાં જોરશોરથી લાગી ગઈ છે। વોર્ડ અને તાલુકા લેવલે પણ કોંગ્રેસની સભાઓ યોજાશે। કોંગ્રેસે હવે લોકોની માનસિકતા સમજવાનો વધુ એક પ્રયાસ હાથ ધર્યો છે। આ વખતની ચૂંટણીમાં કોંગ્રેસનું મહાનગરો તરફ ધ્યાન વધારે રહેશે। આગામી ચૂંટણી જીતવાનું કોંગ્રેસે ફૂલ મૂળ બનાવી લીધું છે, ત્યારે કોંગ્રેસ સરકારની નીતિઓનો સતત વિરોધ કરી રહી છે। ત્યારે કોંગ્રેસ સરકારની નવી યોજના અગ્નિપથ યોજનાનો પણ વિરોધ કરવામાં આવ્યો છે। કોંગ્રેસનું કહેવું છે કે દેશના યુવાનોનું ભવિષ્ય અગ્નિના હવાલે કરનાર ભાજપ ષડયંત્રના વિરોધમાં કોંગ્રેસ સત્યાગ્રહના પથ પર નીકળી ચૂકી છે। સત્યાગ્રહની આ શરૂઆત યુવાનોના ભવિષ્ય તથા સેનાના સન્માનને બચાવીને જ દમ લેશે। કોંગ્રેસના નેતા પ્રિયંકા ગાંધી પર અગ્નિપથ યોજનાના વિરોધમાં શરૂ કરવામાં આવેલ સત્યાગ્રહ આંદોલનમાં સહભાગી બનવા માટે દિલ્હીના જંતર મંતર ખાતે પહોંચી ગયા છે। કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ ઇમરાન પ્રતાપ ઘટી, પાર્ટીના નેતા ગૌરવ ગોગોઈ, સચિન પાયલોટ વગેરે ત્યાં ઉપસ્થિત છે। કોંગ્રેસના કહેવા પ્રમાણે અગ્નિપથ યોજના આપણી સૈન્ય પરંપરાનું અપમાન છે। ગુજરાત મેં સે નિકલે ઇન્સાનિયત કો જલાને વાલે લોગ, ગુજરાત સે નિકલે ભાઈચારા કો ખતમ કરને વાલે લોગ, દિલ્હી કે દરબાર મેં બાદશાહ ઓર વઝીર બન કે બેઠે હૈ, ઉનકો કહેંગે કે ગુજરાત મેં કોંગ્રેસ તુમ્હારા કાલ બન કે આઈ હૈ ઓર જયપુર સે નારા હૈ
गद्दी छोड़ो गद्दारो, अब तुम्हें देश सहन नहीं करेगा, अब तुम्हें हटना पड़ेगा। गुजरात कांग्रेस ना अग्रणी नेता रोहन गुप्ता के जे अत्यार सुधी सोशियल मीडिया अने डिजिटल प्लेटफॉर्म ना चेयरपर्सन तरीके कार्यरत हता, परंतु हवे राष्ट्रीय स्तरे तेमनी स्थाने आ जवाबदारी सुप्रिया श्रींटे ने सौंपवामां आवी छे, जेथी हवे रोहन गुप्ता ने राष्ट्रीय कक्षाना प्रवक्ता बनावामां आव्या छे। गुजरातना वधु एक कांग्रेसी नेतानी राष्ट्रीय प्रवक्ता तरीके वरणी करवामां आवी छे। हाल राष्ट्रीय स्तरे गुजरात कांग्रेसना विविध होद्दाओ पर महत्वनो कार्यभार संभाळी चूकेल अने हाल राज्यसभाना सांसद શક્તિસિંહ ગોહિલ પણ રાષ્ટ્રીય પ્રવક્તા તરીકે જવાબદારી સંભાળી રહ્યા છે, જે બાદ હવે રોહન ગુપ્તા બીજા એવા ગુજરાતના નેતા છે કે જેઓ રાષ્ટ્રીય કક્ષાના પ્રવક્તા તરીકે નિમણૂક પામ્યા છે। ગુજરાત કોંગ્રેસ આગામી વિધાનસભાની ચૂંટણીને લઈને સજ્જ બન્યું છે, ત્યારે રાજ્યના અલગ અલગ સ્થાનો પર ચૂંટણીલક્ષી બેઠકો યોજવામાં આવી રહી છે। ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ ચૂંટણીને અનુલક્ષીને રાજ્યની 182 બેઠકને 4 ઝોનમાં વિભાજિત કરી છે, જેમાં મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને આજે ઉત્તર ઝોનની બેઠક મહત્વપૂર્ણ થઈ છે। વિધાનસભા પ્રમાણે નિરીક્ષકોની ટીમ બનાવી મારું બૂથ મારું ગૌરવની કામગીરી ચાલી રહી છે। કોંગ્રેસના ધારાસભ્ય સીજે ચાવડાએ જણાવ્યું કે જ્યારથી ભાજપની સરકાર છે ત્યાંથી બૂથ કેપ્ચર અને બોગસ મતદાન થતું આવ્યું છે। બૂથ ઉપરના અધિકારીઓને દબાણમાં રાખવા પણ પ્રયત્ન કરવામાં આવે છે, ત્યારે આ વખતે બૂથ ઉપર પણ વિશ્વાસુ કાર્યકર્તાઓને રાખવામાં આવશે। બૂથ મુજબના એજન્ટની યાદી ચૂંટણી પંચને મોકલવામાં આવશે। બૂથ પ્રમાણે 25 કાર્યકર્તાઓની યાદી તૈયાર કરાશે। આગામી 24 તારીખે સૌરાષ્ટ્ર ઝોનની બેઠક સોમનાથ ખાતે મળશે। એક તરફ કોંગ્રેસ ચૂંટણી માટે સજ્જ થઈ રહી છે, તો બીજી બાજુ રાહુલ ગાંધી પર સંકટના વાદળો છવાયા છે। રાહુલ ગાંધીને ઈડી સમક્ષ હાજર રહેવા માટે 2-3 વખત ફરમાન આવ્યું છે, તો આ મામલે કોંગ્રેસ દેશભરમાં વિવિધ કાર્યક્રમો થકી પોતાનો વિરોધ નોંધાવી રહી છે, જેને લઈને અમદાવાદ ખાતે પણ કોંગ્રેસ દ્વારા GMDC ગ્રાઉન્ડ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો, જે અગાઉ સોશિયલ મીડિયામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા હું પણ ઈડી ઓફિસ જઈશ નામે કેમ્પસ ચલાવવામાં આવ્યું હતું। 12 જૂનના રોજ રાહુલ ગાંધી ઈડી સમક્ષ હાજર થયા હતા, જેને લઈને તેઓને ગુજરાત પ્રવાસ રદ કરવો પડ્યો હતો। અગાઉ નિર્ધારિત કાર્યક્રમ પ્રમાણે રાહુલ ગાંધી 12 જૂને એટલે કે રવિવારના રોજ દક્ષિણ ગુજરાતના વાસંદાના ચારણવાળા ગામે સભાને સંબોધન કરવાના હતા, પરંતુ સોમવારે તેમને ઈડી સમક્ષ હાજર થયા, જેને લઈને તેમના ગુજરાત પ્રવાસ મોકૂફ રાખવામાં આવ્યા। કોંગ્રેસે જ્યારથી જગદીશ ઠાકોરને ગુજરાતની જવાબદારી સોંપી છે ત્યારના જગદીશ ઠાકોર પણ જોરશોરથી પ્રચાર કરવામાં લાગેલા છે। મોટાભાગની સીટો પર ઠાકોર સમાજનું પ્રભુત્વ છે, ત્યારે જગદીશ ઠાકોર ઠાકોર સમાજને પણ રીઝવવાના પ્રયત્નો કરી રહ્યા છે। જો સમાજનું સમર્થન મેળવવા જગદીશ ઠાકોર સફળ રહે તો ચૂંટણીમાં સારું પરિણામ મળી શકે છે। ઘણા નેતાઓએ કોંગ્રેસનો હાથ છોડ્યો, તો જિગ્નેશ મેવાણી જેવા નેતા કોંગ્રેસમાં જોડાયા, ત્યારે શું આવશે આ ચૂંટણીનું પરિણામ એ તો જોવું જ રહ્યું। બ્યુરો રિપોર્ટ, KTV ન્યૂઝ, ગુજરાતી। મળીશું એક આવા જ નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જોતા રહો KTV ન્યૂઝ ગુજરાતી।